નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। અત્યારે સાંજના 5:30 થઈ છે। વાવાઝોડું બિપોરજોય અત્યારે ક્યાં પહોંચ્યું છે, ડિપ્રેશન બની ગયું છે, ક્યાં પહોંચી ગયું, સંપૂર્ણ લાઈવ અપડેટ જોવાની છે। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને તમામ લોકો સુધી ગ્રુપમાં શેર કરી દેજો। અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે બિપોરજોય વાવાઝોડું જે છે તે ગુજરાતથી ઘણું દૂર છે। રાજસ્થાનની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે। ગુજરાતના ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા આ બધા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે અને ભારે પવન ફૂંકાઈ રહ્યો છે। 24 કલાકથી ઉત્તર ગુજરાતમાં વાવાઝોડું તબાહી મચાવી રહ્યું છે। ઉત્તર ગુજરાતની અંદર અત્યારે ઘણા બધા વિસ્તારોમાં પરિસ્થિતિ કાબૂમાં નથી તેવી સ્થિતિ જોવા મળી છે, કારણ કે વૃક્ષો ધરાશયી થયા, મકાન ધરાશયી થયા અને નદી નાળા છલકાયા છે, તેમજ રસ્તાની અંદર પાણી ભરાયા છે। 7 થી 8 ઇંચ જેટલો વરસાદ ઘણા બધા વિસ્તારોમાં પડ્યો છે। કચ્છમાં પણ એટલો જ વરસાદ પડ્યો છે। કચ્છમાં જે નુકસાની કરી તેની જેમ જ બનાસકાંઠા આજુબાજુના જે વિસ્તારો છે ઉત્તર ગુજરાતના તેમાં ભારે નુકસાની કરી છે। જોઈએ અત્યારની સ્થિતિ શું છે, હવે લો પ્રેશર બનવાનું છે, ક્યાં જવાનું છે, સંપૂર્ણ અપડેટ જોઈએ આગળ। અત્યારની અપડેટ જોઈએ તો 5:30 વાગ્યાના સમયે અત્યારે જે ડિપ્રેશન બનેલું હતું તે લો પ્રેશર બની ગયું હોય તેવું અત્યારે લાગી રહ્યું છે, કારણ કે જોધપુર આજુબાજુ તેનો જે એરિયા છે અને ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં અત્યારે પવનની ઝડપમાં પણ ઘટાડો થયો છે। નવી અપડેટ મુજબ તો અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પવનની ઝડપ જોવામાં આવે તો સુઈગામ આજુબાજુ 54 કિલોમીટર પ્રતિ કલાક, પાલનપુર 55, તેમજ ડુંગરપુર 56, મહેસાણા 54, અમદાવાદ 50 આ રીતે અત્યારે પવનની ઝડપમાં ઘટાડો થઈ રહ્યો છે। રાત્રિ દરમિયાન વધુ ઘટાડો થાય અને વાવાઝોડું હવે લો પ્રેશર બની વધુ નબળું પડી અને કેટલાક વિસ્તારોમાં હજુ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે। તેમજ વાત કરીએ તો કચ્છ જિલ્લાની અંદર ખાવડા છે, ગાંધીધામ છે 50 જેવી પવનની ઝડપ, તેમજ હળવદ, રાજકોટ 45 જેવી પવનની ઝડપ અત્યારના સમયે છે। આવતીકાલની પણ વાત કરીએ, આવતીકાલે કેવો પવન ગુજરાતની અંદર ફૂંકાશે, વાવાઝોડું ગુજરાતથી દૂર ગયા પછીની સ્થિતિ શું છે તે જોઈએ। વાવાઝોડું આગળ કઈ રીતે હવે લો પ્રેશર બની ડિપ્રેશન જે આગળ વધી રહ્યું છે તેની વાત કરીએ તો આજે રાત્રિના સમયે તેનો જે એરિયા છે તે આ રીતે એરિયા વધતો જણાય છે અને કોટા આજુબાજુના વિસ્તારોમાંથી જે પસાર થવાનું છે, જેના કારણે રાત્રે અને આવતીકાલે વહેલી સવારે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પવનની ઝડપમાં થોડો ઘણો વધારો થાય તો અત્યાર કરતાં સવારે 60 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ કોઈ વિસ્તારોમાં જોવા મળી શકે। બાકી મોટા કોઈ ફેરફાર નથી। આ સિસ્ટમ એટલે કે ડિપ્રેશન હવે આગળ વધી રહ્યું છે, નબળું પડી રહ્યું છે અને જોતજોતામાં તે ગુજરાતથી ઘણું દૂર જતું રહેશે। મિત્રો આવતીકાલની વાત કરીએ આપણે, આવતીકાલે સાંજના સમયે ગુજરાતના વિસ્તારોમાં પવનની ઝડપ કેટલી રહેશે તેની વાત કરીએ તો આજે ઘણા બધા વિસ્તારોમાં 50 થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો। આવતીકાલે કચ્છના વિસ્તારોમાં 43 કિલોમીટર પ્રતિ કલાક સુધી, તેમજ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને જામનગર, હળવદ, મોરબી, ઓખા આજુબાજુ 46, તેમજ અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ આજુબાજુ 38 કિલોમીટર પ્રતિ કલાક, તેમજ દક્ષિણ ગુજરાતમાં 41 કિલોમીટર પ્રતિ કલાક અને મહેસાણા આજુબાજુ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં 50 કિલોમીટર પ્રતિ કલાક સુધી પવનની ઝડપ આવતીકાલે જોટાના પવનોની રહી શકે। હવે અત્યારના સમયની અપડેટ જોઈએ વરસાદની, જેમાં અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં 24 કલાકથી વરસાદે જે તબાહી મચાવી છે, હજુ પણ વરસાદ ચાલુ છે। તેમાં ઘણા બધા વિસ્તારોની અંદર સૌથી વધારે વરસાદ પડી રહ્યો છે તો સાંતલપુર, રાધનપુર, હારીજ, મોઢેરા, મહેસાણા, વડનગર, સિદ્ધપુર, પાટણ, રોડા આ બધા વિસ્તારોમાં વરસાદ છે। દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, તેમજ દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર, ખેડબ્રહ્મા, અંબાજી આ બધા જે વિસ્તારો છે, થરાદ છે, ધાનેરા છે, આબુ રોડ છે, અંબાજી આ આટલા વિસ્તારોની અંદર અત્યારે અતિ ભારે વરસાદ ચાલુ છે। ખાસ નોંધી લેશો, ડીસા, આબુ રોડ, અંબાજી, પાલનપુર, સિદ્ધપુર, ખેડબ્રહ્મા આ જે વિસ્તારો છે, તેમજ આજુબાજુના જે બીજા ભીલડી છે, ભાટસણ છે, સિહોરી છે, તેમજ ઘણા બધા બીજા જે વિસ્તારો છે વાગડોડ, વડગામ આ બધા વિસ્તારોનો, દાંતા બધા વિસ્તારોનો સમાવેશ થાય છે। આજુબાજુના તમામ વિસ્તારો ખાસ કરીને બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ, મહેસાણા ઉત્તર ગુજરાતના આટલા વિસ્તારો છે જેમાં વધારે વરસાદની સંભાવના છે। આજે રાત્રિના સમયે ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં હળવા વરસાદની સંભાવના, તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે રાધનપુર છે, મહેસાણા છે, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, થરાદ આ બધા વિસ્તારોમાં હજુ પણ અતિ ભારે વરસાદ રાત્રે સુઈગામ, થરાદ, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર
અંબાજી તેમજ આબુ રોડ પંથકમાં જોવા મળી શકે. તો આ જે વાવાઝોડાની અસર સૌથી વધારે ઉત્તર ગુજરાતને ખતરો ગણી શકાય. આવતીકાલે સવારે ખાસ કરીને 8 વાગ્યાની અપડેટ જોઈએ તો થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. હવે મિત્રો આગામી સમયમાં 21 તારીખ પછી ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે, જેમાં 24 તારીખમાં કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડશે તેમજ 25 તારીખમાં પણ સામાન્ય વરસાદી ઝાપટાથી દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે અને 26-27 તારીખમાં ખાસ કરીને 26 તારીખથી દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સવારથી ભારે વરસાદ જોવા મળશે, જેમાં બપોર પછીના સમયે વરસાદની માત્રામાં વધારો થશે. 26 તારીખમાં સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં નૈઋત્યના ચોમાસાની એન્ટ્રી થતાં ભારે વરસાદ પડશે. રાત્રિના સમયની અપડેટ જોઈએ 26 તારીખની તો ખાસ કરીને ભાવનગર જિલ્લાના અલંગ, ભાવનગર, બોટાદ, જસદણ, અમરેલી અને ચોટીલા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. રાત્રિના 9 વાગ્યાથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, ભરૂચ, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં વરસાદ ભારે પડશે અને ચોમાસાની શુભ શરૂઆત આ વિસ્તારોમાં થઈ શકશે. તો બસ ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી યોજના યુટ્યુબ ચેનલ.